દૂધીનું જ્યુસ પીવાનું કહીએ ને એટલે નામ સાંભળીને નાના બાળકો તો શું મોટા પણ મોં મચકોડે. તો વિચાર એવો આવે કે અઢળક ગુણો ધરાવતી દૂધનું જ્યુસ પીવડાવવું કઈ રીતે. તો કિચન સિરીઝમાં આજે માત્ર 5 મિનિટમાં જ્યુસરના ઉપયોગ વગર દૂધીનું સ્વાદિષ્ટ જ્યુસ એવી રીતે બનાવશું કે તેમાં દૂધીના બધા ગુણો જળવાઈ રહે અને સ્વાદિષ્ટ તો એટલું નહીં કે એક વખત બનાવી બધાને પીવડાવશો ને તો નાના મોટા કોઈને ખ્યાલ જ નહીં આવે કે આ ટેસ્ટી જ્યુસ છે ને તે દૂધીમાંથી બનેલું છે. દૂધીનું અનોખું જ્યુસ બનાવવા માટે એક દૂધી લઈશું. આવી રીતે નખ વડે છાલ દૂર કરી શકાય ને તેવી સોફ્ટ છાલની દૂધી લેવાની જે એકદમ કૂણી અને રસાદાર હોય છે. અત્યારે અહીં 250 ગ્રામ એટલે કે અડધી દૂધી વાપરશું, જેમાંથી 2 ગ્લાસ જ્યુસ બનશે. હવે લીધેલી અડધી દૂધીની પીલર વડે છાલ ઉખાડી લેવાની છે. ઘરમાં બધાને દૂધી ખવડાવવા માટે આપણે દૂધીના મૂઠિયા, ઢોકળા, થેપલા કે પછી શાક બનાવી અને ખવડાવતા હોય છે. પણ ડાયરેક્ટ દૂધીના અદ્ભુત ગુણો મેળવવા માટે દૂધીનું જ્યુસ પીવું જ જોઈએ. લીધેલા દૂધીના ટુકડાની છાલ ઉખડી જાય ને એટલે હવે આ રીતે મીડિયમથી મોટી સાઈઝના તેના ટુકડા કરી લઈશું. તાસીરમાં એકદમ ઠંડી, શરીરમાં એસિડનું માત્રા ઘટાડનાર દૂધી વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ છે. સાથે શરીરમાં પાચનતંત્ર, ડાયાબિટીસ, હૃદયરોગ, વાળ ખરવાની સમસ્યા દૂર કરનાર દૂધીના બીજા અઢળક ફાયદા પણ છે. અહીં હવે દૂધીના ટુકડા થઈ ગયા છે. આજે આપણે દૂધીનું જ્યુસ જ્યુસરમાં નહીં પણ મિક્સરના જારમાં બનાવવાના છીએ. તેના માટે થયેલા બધા દૂધીના ટુકડાને મિક્સરના જ્યુસરના જારમાં ઉમેરી દઈશું. દૂધીની છાલ ઉખાડ્યા પછી તુરંત જ તે કાળી પડવા લાગે છે, એટલે જ્યારે જ્યુસ પીવું હોય ને ત્યારે દૂધીના ટુકડા કરવા, જેથી જ્યુસનો કલર છે ને તે એવો ગ્રીન સરસ જળવાઈ રહે. હવે દૂધીના ટુકડા સાથે દાંડી સહિત થોડી કોથમીર ઉમેરી દેવાની છે. તેની સાથે તાજા ફુદીનાના પાન પણ સ્વાદ પ્રમાણે ઉમેરવાના છે. અહીં મેં 7 થી 8 પાન ઉમેર્યા છે. તેની સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. ત્યાર પછી 1/4 ટીસ્પૂન સિંધાલું મીઠું, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરશું. આ બધું ઉમેરાઈ જાય ને એટલે સાથે 1 ગ્લાસ પાણી પણ ઉમેરી દેવાનું છે. હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં બધું પીસી લઈશું. પીસ્યા પછી મોટા બાઉલ પર ગળણી રાખી પીસેલું દૂધીનું મિશ્રણ છે ને તે ગળણીમાં ઉમેરી દેવાનું છે. હવે બધું ચમચા વડે મિક્સ કરી અને આ મિશ્રણને ગાળશું, જેથી દૂધી, કોથમીર કે ફુદીનાના છોડા હોય ને તો તે દૂર થઈ જાય. પણ હા, દૂધી પીસાય અને બનતું મિશ્રણ છે ને તે એકદમ ઘટ્ટ થઈ જાય છે. માટે બધી પીસેલી દૂધીનો આપણે મેક્સિમમ ઉપયોગ કરી શકીએ ને એ માટે વધુ અડધો ગ્લાસ પાણી ઉપરથી ઉમેરી દઈશું અને ફરી સ્પેચ્યુલા વડે બધું મિક્સ કરી ગાળતા જુઓ. દૂધીનું બધું મિશ્રણ ગળાઈ ગયું છે અને ઉપરની તરફ જરાય પણ મિશ્રણ બચ્યું નથી. નીચે એકદમ ટેસ્ટી ગ્રીન દૂધીનું જ્યુસ બની અને તૈયાર થયું છે. બનેલા દૂધીના જ્યુસને તુરંત જ પીરસી લેવાનું છે. કોથમીર, ફુદીના, લીંબુ અને મસાલામાં સંચળ, મરી પાવડર અને મીઠું ઉમેરવાથી આ જ્યુસ સ્વાદમાં એટલું મસ્ત બને છે ને કે દૂધી ખાવાની ના પાડતા બાળકો અને મોટાને આ રીતે જ્યુસ બનાવી અને આપશો ને તો તે લોકોને ખ્યાલ જ નહીં આવે કે આ જ્યુસ છે ને તે ગુણકારી દૂધીમાંથી બન્યું છે. એટલે કે દૂધીના જ્યુસના બધા ફાયદા પણ મળશે અને વળી સ્વાદ પણ જળવાઈ રહેશે. ફ્રેન્ડ્સ, દૂધીનું એકદમ સ્વાદિષ્ટ ગુણકારી જ્યુસ આ રીતે ફક્ત શિયાળામાં જ નહીં પણ આખો વર્ષ તમે પણ પીવો અને તમારા ફેમિલીના બધા મેમ્બરને જરૂરથી પીવડાવજો અને દૂધીના અનેક ફાયદા મેળવો. સાથે દૂધીના જ્યુસની આ સરળ રેસીપી તમને પસંદ આવે ને તો રેસીપી લાઇક કરી અને મેક્સિમમ શેર કરજો, જેથી તેના ફાયદા બધાને મળી રહે. તેની સાથે જ અમારી YouTube ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.